Hello guys, previous session we are seeing about types of channel distribution channel, and now today's this session we are seeing about a factor affecting channel choice, in which first is a organizational factor, second is a product factor, third is a consumer factor, fourth is a middleman factor, and fifth is a external environment factor, in which first organizational factor. Various factors affect the selections of distribution channel, namely organizational, product, then the consumer and intermediary factor and external environment factor. Organizational factor, the factors are marketing policy. Organizational factors છે એને અમુક એવા ફેક્ટર્સ છે જે અફેક્ટ કરે છે. ઓર્ગેનાઇઝેશનલ ફેક્ટરમાં છે માર્કેટિંગ પોલિસી, સ્કેલ ઓફ ઓર્ગેનાઇઝેશન, પ્રોડક્ટ મિક્સ, then financial capacity and prestige and also experience. Marketing policy of organization. It is the critical factor of an organization which is having a high effect on selecting distribution channel, કે વધારે પડતું ઇફેક્ટ કરે છે ડિસ્ટ્રીબ્યુશન ચેનલને. ફોર એક્ઝામ્પલ, ઓર્ગેનાઇઝેશન વોન્ટ્સ ટુ કવર લાર્જ માર્કેટ શેર, then they may prefer wholesaler and retailer service to cover the market depth. હવે કોઈ માર્કેટર હોય એને વધારે પડતું માર્કેટ, આખું માર્કેટ કવર કરવું હોય, લાર્જ માર્કેટ કવર કરવું હોય તો એને શું કરવાનું? તો કે એને કોઈ હોલસેલર કે રિટેલર એવા રાખી લેવાના કે જેથી કરીને હોલ માર્કેટ કવર થઈ જાય. Then if marketer want high speed delivery, then he may use a direct distribution system. જો એને બહુ વધારે પડતી સ્પીડની ડિલિવરી કરવી હોય, કોઈ પણ જગ્યાએ એક જગ્યાએથી બીજી જગ્યાએ તમારે કોઈ ગુડ્સ છે, પ્રોડક્ટ છે પહોંચાડવી હોય તો ત્યારે શું કરવાનું? ધેન હી મે યુઝ અ ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ. અને ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ શું કરવાની? તો કે લઈ લેવાની. દેન સેકન્ડ ઇઝ અ સ્કેલ ઓફ ઓર્ગેનાઇઝેશન. અ લાર્જ સ્કેલ ઓર્ગેનાઇઝેશન હેન્ડલિંગ વેરિયસ ઓફ વેરાયટી ગુડ્સ જનરલી પ્રિફર ટુ ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ. આ લોકો કેવી સિસ્ટમ યુઝ કરે છે? તો કે ડાયરેક્ટલી સિસ્ટમ યુઝ કરે છે. અ સ્મોલ સ્કેલ યુનિટ રિફર્સ ધ સર્વિસ ઓફ વેરિયસ ઇન્ટરમીડિયેટરી લાઇક અ રિટેલર, એજન્ટ્સ એક્સેટ્રા. એટલે એમ કહે છે કે ક્યારેક નાના એવા માર્કેટમાં નાનું સ્મોલ માર્કેટ કવર કરવું હોય તો એ લોકોને સર્વિસની જરૂર પડે છે. કેવા કેવા સર્વિસ? તો કે રિટેલર છે, પછી એજન્ટ છે, તો કોઈ હોલસેલર છે, ડિસ્ટ્રીબ્યુટર છે, એવાની કોઈની જરૂર એને પડશે. Then third is a product mix. If the organization has a wide product mix, then it may prefer direct distribution system to make a personal selling efforts. એટલે આમાં એવું કહેવા માગે છે કે પ્રોડક્ટ મિક્સ છે જો ત્યારે કોઈ પણ અલગ અલગ પ્રકારની બધી પ્રોડક્ટને શું કરશે? તો કે સેલ કરવાનું સ્ટાર્ટ કરશે. જો કદાચ એકાદી પ્રોડક્ટમાં પ્રોડક્શનમાં આપણને પ્રોફિટ ઇન્ક્રીઝ થયો, અથવા તો કોઈ એવી પ્રોડક્ટ છે કે જેમાં લોસ જાય છે, તો એના માટે આપણે એ જે પ્રોડક્ટ હશે એને શું કરી દઈશું? તો કે ત્યાં આપણે સ્ટોપ કરી દઈશું, બ્રેક કરી દઈશું પ્રોડક્શન કરવાનું. અને આપણે કોઈ બીજી પ્રોડક્ટ છે તો એમાં શું કરશું? તો કે એનું ઇન્વેસ્ટ છે એ આમાં કન્ઝ્યુમ કરી નાખશું. એટલે એનું ઇન્વેસ્ટમેન્ટ આપણે જે પ્રોડક્ટમાં પ્રોફિટ આવતો હોય એ પ્રોડક્ટમાં આપણે ચેન્જ કરી નાખશું. ફોર્થ ઇઝ અ ફાઇનાન્શિયલ કેપેસિટી. It is also one of the critical factors affecting distribution channel. It is organization is a financially sound, then generally it will prefer direct selling channel. હવે ફાઇનાન્શિયલી કેપેસિટી ઓફ ધ ઓર્ગેનાઇઝેશન, કોઈ ઓર્ગેનાઇઝેશન છે એની ફાઇનાન્શિયલ કેપેસિટી કેવી છે એના પર ડિપેન્ડ કરે છે કે એ વચ્ચેની ડિસ્ટ્રીબ્યુશન ચેનલ રાખે છે કે નહીં, કે ઇન્ટરમીડિયેટરી હોય, વચ્ચેના કોઈ માણસો હોય રાખે છે કે નથી રાખતા. એ કોના પર ડિસાઇડ કરશે? તો કે ફાઇનાન્શિયલ કેપેસિટી પર. It will prefer direct selling channel. The organization is financially weak, then it will use the service of various intermediary like agent, retailer, wholesaler, etc. જો એની ફાઇનાન્શિયલ કન્ડિશન વીક હશે તો તે શું યુઝ કરશે? તો કે એ સર્વિસ ઇન્ટરમીડિયેટરીની યુઝ કરશે. ફિફ્થ ઇઝ અ પ્રેસ્ટીજ ઓફ ધ ફર્મ. For the prestigious firms like Tata Group, રિલાયન્સ ગ્રુપ, બિરલા એક્સેટ્રા, આ બધી જે કંપની છે એ કેવી? તો એની પ્રેસ્ટીજ પરથી જેની બધી પ્રોડક્ટ છે એ સેલ થતી હોય છે. ઇનડાયરેક્ટ ચેનલ ઇઝ અ મોર પ્રિફરેબલ ટુ મેન્ટેન ધેર કન્ઝ્યુમર સેટિસ્ફેક્શન્સ. હવે આ લોકોનામાં કેવું હોય છે કે એમાં કોઈ પર્ટિક્યુલર એ લોકોના બ્રાન્ડ ઉપરથી બધી વસ્તુ એની સેલ થતી હોય છે. જેમ કે એપલ છે, આઈફોન છે, એની ખાલી બ્રાન્ડ ઉપરથી જેનું સેલિંગ થતું રહે છે. Then 6 is a experience.
Market experience of the organization. If the organization has a very good market experience for selling its existing product and existing product છે એનું સારી એવી પ્રમાણમાં એ એક્સપિરિયન્સ હોય અને વેચાણ માટે then directly or indirectly then it would like to adopt the same channel. તો પછી એવી ચેનલને શું કરી લેવાનું તો કે અડોપ્ટ કરી લેવાનું. નાવ સેકન્ડ ઇઝ અ product factors. First is organization factor, second is a product factor. એમાં 1 to 10 એવા પોઈન્ટ્સ છે જે માર્કેટ એક્સેપ્ટન્સ, ટેકનિકલી ઓફ ધ પ્રોડક્ટ, ધેન ટ્રેન્ડ એન્ડ લાઈફ સાયકલ પ્રોડક્ટ, સ્ટાન્ડર્ડાઇઝ પ્રોડક્ટ, પ્રોડક્ટ ટાઈપ, ફ્રીક્વન્સી ઓફ પરચેઝ, સિઝનલ પ્રોડક્ટ, perishability of a product, product width and also per product value. In which first market acceptance rate of the product. If product is highly innovative in a distinct features, then aggressive market and selling effort are required. Therefore, marketer have to use a service intermediary like wholesaler and retailer. હવે એમ કે છે માર્કેટર છે આ વસ્તુ કઈ રીતે એક્સેપ્ટ કરે છે, આપણે જે નવી પ્રોડક્ટ લોન્ચ કરી એ વસ્તુ માર્કેટર કઈ રીતે એક્સેપ્ટ કરશે તો કે આપણે વાઇડ લાર્જ એવું આપણે સેલિંગ કરવું હોય, માર્કેટને કવર કરવું હોય તો શું તો આપણે ઇન્ટરમિડિયેટરી રાખવું પડશે કારણ કે આપણું માધ્યમ એક જ હશે તો એકથી આપણે કેટલા સુધી પહોંચાડી શકશું. જ્યારે રિટેલર કે હોલસેલર હશે એ અમુક નાના નાના શોપ સુધી વસ્તુ પહોંચાડશે કે જેથી કરીને એ વસ્તુનું શું થશે તો કે માર્કેટિંગ થશે. સેકન્ડ ઇઝ a technically of the product. When the product is highly technical and complex, જ્યારે જે પ્રોડક્ટ છે એ હાઈલી કોમ્પ્લિકેટેડ અને પેલું કોમ્પ્લેક્સ હશે એટલે કે જટિલ હશે ત્યારે ઇટ ઇઝ અ પ્રિફરેબલ ટુ સિલેક્ટ ઇનડાયરેક્ટ અથવા તો ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુશન ચેનલ. કે જ્યારે ટેકનિકલી પ્રોડક્ટનો અમુક ઇસ્યુ ને એવું થતું હશે ત્યારે આ લોકો કઈ પ્રોડક્ટ યુઝ કરશે તો કે ડાયરેક્ટલી ચેનલ જ યુઝ કરશે, એમાં વચ્ચે કોઈને રાખશે નહીં. Trend and life cycle of the product. In case of consumer goods, ready-made garments, etc., there is a high degree of a change regarding fashion, style and trend. હવે અમુક હવે નાની નાની વસ્તુઓ છે કે જેમાં એ લોકોનું પ્રોડક્ટનું ને અમુક વસ્તુનું શું થતું તો કંઈ ચેન્જીસ થતા રહેતા હોય છે કારણ કે ફેશનને કોઈ એનો કોઈ શ્યોર એવો સમયગાળો ફિક્સ હોતો નથી કારણ કે એમાં અલગ અલગ વસ્તુ જેમ જેમ ઇનોવેશન આવતા રહે એમ એ બધું બદલાતું રહે છે. Now, standardized product. If the product is standardized in a nature with a quality, size, color, etc., then it is preferable to use the indirect distribution system. If a product is produced on a job work basis, then it is preferable select direct distribution channel. હવે જ્યારે કોઈ સ્ટાન્ડર્ડાઇઝ એક પ્રોડક્ટ છે એ પ્રોડક્ટને આપણે ક્વોન્ટિટી, એની સાઇઝ, એનો કલર, એનું પેકિંગ, એનો બાહ્ય દેખાવ, અપિયરન્સ એ બધું કેવું છે એના રિલેટેડ એ પ્રોડક્ટને આપણે શું કરશું તો કે લોન્ચ કરવાની સ્ટાર્ટ કરશું. અને એ પ્રોડક્ટ જો કદાચ જોબ વર્કના બેઝિસ હોય તો કોઈ આપણે ઇન્ટરમિડિયેટરીની રિક્વાયરમેન્ટ હશે નહીં કારણ કે ડાયરેક્ટ જ એ લોકો શેર કરી શકશે. ધેન ફિફ્થ ઇઝ અ પ્રોડક્ટ ટાઈપ. In the case of industrial goods, generally direct distribution system is a popular and preferable. ઇન્ડસ્ટ્રી હોય તો ઇન્ડસ્ટ્રીમાં કોઈ હોલસેલરને, માર્કેટરને એવી રીતના રાખવામાં, એજન્ટ કે એવી રીતે રાખવામાં બહુ ઓછા પ્રમાણમાં આવે છે. આપણે અહીંયા ઇન્ડિયામાં જોઈએ તો સૌથી વધારે આવડિયા રૂઢિ છે વધારે પડતી ફેમસ છે કે કોઈ એક મેન્યુફેક્ચરર હોય તો મેન્યુફેક્ચરર જ પોતે સેલ્સમેન હોય છે. In this case, consumer goods as a market is a widely spread and the producer want to reach to every corner of the market. It is preferable to use indirect distribution system by retailer and wholesaler. હવે જો હવે એમાં એવું થશે કે આપણે વધારે પડતું પ્રમાણમાં કોઈ માર્કેટને કવર કરવું હશે, આપણા પાસે છે એના કરતાં વધારે પ્રમાણમાં તો શું કરવાનું રહેશે તો કે એ આપણે એ હોલસેલર કે રિટેલરને એ લોકોને રાખી લેશું કે જેથી કરીને એક જગ્યાએથી બીજી જગ્યાએ કે કોઈ એક પર્સનથી બીજા પર્સન થ્રુ એ લોકોને જાણ થશે કે આ વસ્તુની સેલિંગ થાય છે જેથી કરીને એ લોકો એ વસ્તુ લેવા માટે પ્રેરાશે. 6 is the frequency of purchase. If the purchase frequency of the product is high, like a shop, newspaper, salt, toothpaste, shampoo, etc., then market have to use intermediary service to meet the high purchase frequency. હવે છે અમુક વસ્તુ છે કે જેનું મોટા પ્રમાણમાં જે વસ્તુની જરૂર પડવાની હોય તો એ વસ્તુ એટલે કે
શોપ છે, શેમ્પૂ છે, ન્યૂઝપેપર છે, ટૂથપેસ્ટ છે, એ બધી કે ફ્રિકવન્ટલી એની જરૂર પડશે. ઇફ ધ પરચેસ ફ્રિકવન્ટલી ઇઝ લો, લાઇક ટેલિવિઝન, રેફ્રિજરેટર, અમુક એવી વસ્તુ છે કે જેની આપણે ફ્રિકવન્સી બહુ ઓછી જરૂર પડે છે, જેમ કે ટેલિવિઝન છે, રિફ્રિજરેટર છે, એ બધી વસ્તુની કેવી તો રિક્વાયરમેન્ટ ઓછી હોય છે. માર્કેટર્સ મે યુઝ ડિરેક્ટ ડિસ્ટ્રીબ્યુશન ચેનલ ઓર શોર્ટ ડિસ્ટ્રીબ્યુશન ચેનલ. તો આવી વસ્તુમાં શું તો કે માર્કેટર હોલસેલર અને રિટેલરને ટ્રાન્સપોર્ટેશન અમુક પ્રકારના કોસ્ટ આપવા કરતાં શું કરશે તો કે ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુશન ચેનલ સ્ટાર્ટ કરી દેશે. Then seasonal product. When the product is a seasonal, then it is a preferable for marketer to use the service and the agents. એટલે એમ શું કહેવા માંગે છે તો કે એમ કહે છે કે સિઝનલ અમુક એવી પ્રોડક્ટ્સ હોય છે કે સિઝન વાઇઝ જ આવતી હોય, તો એના માટે સર્વિસ એજન્ટ ને રિટેલરની જરૂર પડે છે સર્વિસ માટે. Who book to order first and dispatch the goods soon ready for the sale. એટલે આવી વસ્તુ હોય ક્યારે તો કે એનો ઓર્ડર લઈ લેવામાં આવે છે, પછી જ્યારે વસ્તુની જરૂર હોય ત્યારે એ ગુડ્સનું ડિસ્પેચ થાય છે. Now it is a perishability of product. The goods like fruit, vegetables, milk, etc. required direct selling to reach to the ultimate consumer as early and possible as after production is ready to for dispatch. હવે પેરિસેબિલિટી પ્રોડક્ટ એટલે કેવી પ્રોડક્ટ કે જે પ્રોડક્ટ આપણે ડાયરેક્ટલી લેવા જઈ શકતા નથી કે એમાં ઇન્ટરમિડિયેટરીની જરૂર પડે છે કે એની રિક્વાયરમેન્ટ હોય છે. હવે એવી ગુડ્સ એટલે કેવી એટલે એવી પ્રોડક્ટ એટલે કે કોઈ વેજીટેબલ્સ છે કે પછી ફ્રૂટ્સ છે કે મિલ્ક છે, એ વસ્તુ એમાં આવે છે. નાવ 9th ઇઝ અ પ્રોડક્ટ વિથ. When the marketer are producing varieties of the products, then the agent is the opportunity for the marketer to deal with the direct distribution channel for the selling all varieties to attract the customer. 9th is a product with. When the marketer are producing varieties of products, then the great opportunity for marketer the deal with the direct distribution channel for selling all varieties or attract to customer. પ્રોડક્ટ જેમ જેમ વધારે જ હોય એમ એમ માર્કેટ એ લોકો કવર વધારે કરતા જાય, એ લોકોની વીટ કેવી થઈ તો કે વધતી જાય. હવે વીટ વધતી જશે એવી જ રીતના ડાયરેક્ટ સેલ કરવા માટે એને ઇઝી બની જશે, કારણ કે કસ્ટમર છે એ વધારે અટ્રેક્ટ થશે કોઈ પણ પ્રોડક્ટથી. ફોર એક્ઝામ્પલ બાટા શૂઝ, દેન રેમન્ડ ક્લોથ્સ એક્સેટ્રા. આ એવી વસ્તુ છે કે જેનાથી પ્રોડક્ટની વીથ એવડી છે કે જેનાથી જ લોકો ઇમ્પ્રેસ થાય કે અટ્રેક્ટિવ થઈને વસ્તુ ખરીદશે. નાવ 10th ઇઝ અ per product value, unit value of the product. If the unit value of the product is very low and cost of distribution is also low, then the preferable to use indirect distribution. ત્યારે કેવી રીતના ડિસ્ટ્રીબ્યુશન કરવાનું તો કે ઇનડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુશન કરવાનું, એટલે કે આપણે સર્વિસને પ્રોવાઈડ કરવી પડશે કે કોઈ રિટેલર છે, હોલસેલર છે એને આપણે હાયર કરવા પડશે. If the unit value of the product is high, then to reduce the distribution cost, marketer may prefer direct distribution or through their own salesman. હવે એવી રીતે કહેવામાં આવે છે કે જે આપણે પર યુનિટ કરીએ તો કે પર યુનિટ પ્રોડક્ટ કેવું હોય તો કે વધારે હોય, એને રિડ્યુસ ડિસ્ટ્રીબ્યુશન કોસ્ટ એ કેવું થઈ જાય તો કે ઓછું થઈ જાય છે. જ્યારે માર્કેટર્સ મે પ્રિફર ડિરેક્ટ ડિસ્ટ્રીબ્યુશન ધેન તે ઓવન સેલ્સમેન. હવે ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુશન આમાં કરે છે તો એ પોતાનું સેલ્સ થયું એવી રીતના ગણાશે પર યુનિટ વેલ્યુમાં, પણ જો એ ડિસ્ટ્રીબ્યુશન ચેનલમાં એને ડાયરેક્ટલી ન કરી શકે તો એને વધારે પ્રિફરેબલ કરવું રહેશે તો કે કોઈ હાયર કરી અને હોલસેલર કે રિટેલર કે એજન્ટ રાખીને જે ડિસ્ટ્રીબ્યુશન કરશે એ એને વધારે પ્રિફરેબલ રહેશે. નાવ 3rd ઇઝ અ consumer factors, in which first total number of consumers, second is a total purchase, third is a buying behavior of consumer, and fourth is a market structure. Total number of consumer. The total number of consumers also affect distribution decision. હવે ટોટલ નંબર છે આ બધા જે ફેક્ટર્સ છે કોને અફેક્ટ કરે છે તો કે ડિસ્ટ્રીબ્યુશન ડિસિઝનને. If a total number of a consumer are in a small numbers, then marketers can directly handle them. જો હવે માર્કેટના કસ્ટમર આપણા ઓછા હોય તો ડાયરેક્ટલી આપણે એને હેન્ડલ કેવી રીતે કરવા એ જાણી લઈએ. On the other hand, if consumers are high in a number, so consumer વધારે પ્રમાણમાં હશે, then marketers have to use the service of middleman. ત્યારે માર્કેટર કોની જરૂર પડશે તો કોઈ મિડલમેનની જરૂર પડશે, લાઇક અ રિટેલર, હોલસેલર એક્સેટ્રા.
they cannot handle large number of customer. એને વધારે પ્રમાણમાં કસ્ટમરને હેન્ડલ કરી શકશે નહીં. Then total purchase. Total purchase is also affected the distribution decision. હવે total purchase કઈ રીતે અફેક્ટ કરે છે ડિસ્ટ્રીબ્યુશન ચેનલને, એ રીતે કહેવામાં આવે છે કે ડિસ્ટ્રીબ્યુશન ડિસિઝન કઈ રીતે ચેનલને અફેક્ટ કરે છે. ઇફ ધ કન્ઝ્યુમર આર પર્ચેસિંગ ધ પ્રોડક્ટ ઇન અ સ્મોલ ક્વોન્ટિટી, પ્રોડક્ટ છે એ સ્મોલ ક્વોન્ટિટી લાઈક છે સોપ છે, પેન છે, સોલ્ટ છે, એ બધી વસ્તુ છે તો એ સ્મોલ ક્વોન્ટિટીની પ્રોડક્ટ કહેવાય. રેગ્યુલરલી ધેન માર્કેટર્સ હેવ ટુ સિલેક્ટ ઇનડિરેક્ટ ડિસ્ટ્રીબ્યુશન ચેનલ. ધેન માર્કેટર હેવ કેવી રીતના ચેનલ અપનાવશે તો કે ઇન ડિસ્ટ્રીબ્યુશન, જ્યારે સ્મોલ ક્વોન્ટિટી હશે. ઓન ધ અધર હેન્ડ ધેન કન્ઝ્યુમર આર પર્ચેસિંગ ધ પ્રોડક્ટ બલ્ક ક્વોન્ટિટી, વધારે પ્રમાણમાં એ વસ્તુ ખરીદશે તો ત્યારે શું કરશે તો કે ઇટ ઇઝ અ બેટર ટુ ગો ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુશન ચેનલ. તો વધારે પ્રમાણમાં હશે તો એ કેવું પ્રિફર કરશે તો કે ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુશન ચેનલ કરવાનું એ પ્રિફર કરશે. નાવ થર્ડ ઇઝ અ બાઇંગ બિહેવિયર ઓફ કન્ઝ્યુમર. કન્ઝ્યુમર્સ બિહેવિયર ઓલ્સો અફેક્ટેડ ડિસ્ટ્રીબ્યુશન ડિસિઝન. થર્ડ છે બાઇંગ બિહેવિયર ઓફ કન્ઝ્યુમર. હવે કન્ઝ્યુમર છે એ બાઇંગ બિહેવિયર કેવી રીતે થશે તો કે વેન ધ કન્ઝ્યુમર વોન્ટ્સ ટુ પર્સનલાઇઝડ સપોર્ટ સર્વિસ ઓર વેન consumer want to purchase the all of variety from the one shop, then the marketer have to consider this a factor accordingly design and distribution channel. બાઇંગ બિહેવિયર ઓફ કસ્ટમરનું બાઇંગ બિહેવિયર કેવું છે ને એના ઉપર ડિપેન્ડ કરે છે કે એને એક જ શોપ પરથી ઘણી બધી વસ્તુઓ ખરીદી લેવી છે કે કેવી રીતના ખરીદવી છે, અને પ્રાઇસ શું, એને જ્યારે બે હેપી હોય કે બેને મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ થઈ ગયું કે હા હું આ ભાવ ખરીદવા માટે તૈયાર છું, ખરીદવા માટે ભાવે તૈયાર છું અને આ ભાવે હું વેચવા તૈયાર છું, ત્યારે બે વચ્ચે જે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ થાય ને વસ્તુ થાય કે જે સેલ બને એ વસ્તુનું ડિસ્ટ્રીબ્યુશન ચેનલ બને છે. ઇફ ધ માર્કેટર હેવ સફિશિયન્ટ ફાઇનાન્શિયલ કેપેસિટી, જો એની પાસે ઓછામાં ઓછી ફાઇનાન્શિયલ કેપેસિટી હશે ધેન દે કેન યુઝ ડિરેક્ટલી ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ, ત્યારે એ કેવું તો કે ડાયરેક્ટલી ડિસ્ટ્રીબ્યુશન ચેનલ છે એ રાખશે. ઓર શોર્ટ ડિસ્ટ્રીબ્યુશન ચેનલ કે બને એટલું શોર્ટ, વચ્ચે વધીને એક મિડલમેન હોલસેલર રાખે તો પણ એક જ રાખશે. માર્કેટ. ધેન ફોર્થ ઇઝ અ માર્કેટ સ્ટ્રક્ચર. If the marketer is a widely scattered and spread over different geographical areas, then marketer have to use indirect distribution system. On the other hand, when the market is limited to few places, marketers can directly approach their customer. જો હવે એમ કહે છે કે માર્કેટર સ્ટ્રક્ચર છે એ ઇનડિરેક્ટ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ જેવું કરવાનું આપણે. ઓન ધ અધર હેન્ડ વેન માર્કેટર ઇઝ લિમિટેડ, માર્કેટરમાં ઓછા માર્કેટર હોય ધેન ફ્યુ પ્લેસીસ માર્કેટિંગ કેન ડિલિવરી. આપણે ઓછું માર્કેટ કવર કરેલું હોય, વાઇડ માર્કેટ કવર કરેલું ન હોય તો આપણે ડાયરેક્ટલી આપણે ડિસ્ટ્રીબ્યુશન કરી શકીએ.